અમરેલી જિલ્લામાં સતત ત્રીજા દિવસે કમોસમી વરસાદ। સાવરકુંડલા અને ધારીના સરસિયા ગામમાં પણ કમોસમી વરસાદ। સમગ્ર પંથકમાં પવન સાથે વરસાદ વરસ્યો છે। અમરેલી જિલ્લામાં સતત ત્રીજા દિવસે કમોસમી વરસાદ વરસ્યો। સાવરકુંડલા અને ધારીના સરસિયા ગામે કમોસમી વરસાદ વરસ્યો છે। સમગ્ર પંથકમાં પવન સાથે કમોસમી વરસાદ। હજુ પણ 5 દિવસ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે। સાવરકુંડલા અને ધારીના સરસિયા ગામે કમોસમી વરસાદ।